Hello students, a very good morning to all and welcome back in the session of cost accounting. Now students, today we will calculate the another sum of reconciliation statement of cost and financial account. Yesterday we calculated the sum number 7 from your textbook. Today we will calculate the question number 12 from your textbook, which is given on the page number 147. तमारा सेमेस्टर 4 नी बुक में पेज नंबर 147 पर क्वेश्चन नंबर 12 ए आपेल छे. फर्स्ट ऑफ ऑल रीड द क्वेश्चन केयरफुली. क्वेश्चन छे रीड करो. कीप द टेक्स्ट बुक इन फ्रंट ऑफ यू. क्वेश्चन नंबर 12. फॉलोइंग इज द ट्रेडिंग अकाउंट एंड पीएनएल अकाउंट ऑफ शिव लिमिटेड फॉर द ईयर एंडेड ऑन 31st March 2017. दैट मीन्स इन दिस क्वेश्चन already trading and PNL account are given for the year 2016-17. Turn the page, let's see. Yes, trading and PNL account in combined form it is given. See on the debit side of the account, debit side jo, to materials, to direct labor, to factory expenses and gross profit. On credit side, by sales 2000 units, by finished stock 500 units, by work in progress account of material, direct wages and factory expenses. Three types of work in progresses are given. Kya chhe? Material na work in progress, direct wages na work in progress and factory expenses na work in progress. Students, aa sum ma ek variation chhe work in progress ma. That means aa sum alag chhe, etle barabar dhyan aapjo, right? Okay, now the trading account is completed. Now see on the P&L part, debit side, office expenses, sales expenses, preliminary expenses, provision for income tax. And on credit side, first of all you are transferring the gross profit from trading account, then after dividend received and rent received, incomes are given. At last net profit has been found out. So students, in this question, trading and P&L account is already given, so we will not need to prepare the trading and P&L account. Aakhi alavach students? Okay. Next paragraph. The following information has been obtained on scrutiny of cost accounts. That means following information are provided for the cost account. Underline the word. Aa tamne je data apel chhe, tamne sena mate apel chhe? For the cost accounting purpose. Read the first condition. Materials and wages are charged at actual cost. That means material and wages e jetla actual amount che e j tamare cost sheet ma levana che. That means P&L account ma material and wages na je price che e j price thi tamare cost sheet ma levana che. Apde em j kariye chhe, right? Okay, material and wages banne ma keva rakhiye chhe, same. Second condition. Factory expenses have been allocated to the production at 50% of wages. That means factory overheads e calculate kai rite karsho to ke 50% of wages. Third one, office expenses have been charged at 10% of works cost. Students, haju sudhi yaad na rehto hoy to likhi nakjo. Works cost means factory cost. Work cost means what? Factory cost. Right? Ke office expenses che a factory cost na 10% che. Fourth one, sales expenses have been charged at rupees 5 per unit on units sold. Selling expenses tamne per unit apela che ane per unit price tamne always multiplication ni sathe karo. These are the selling expenses, so we will multiply with units sold. From the above information, prepare number 1, statement showing profit or loss as per the cost account. What is this students? Statement showing profit or loss as per the cost account. That means cost sheet. Pehla tamare a prepare karvani chhe. Then statement showing reconciliation of profit or loss as per cost account and financial account. That means second we will prepare the reconciliation statement. Students, agarna banne sums ma apde first of all cost sheet prepare karta tha. Then after we were preparing the trading and P&L account in combined form, and then after we will prepare the reconciliation statement.
But here, treading and PNL is already given in the question. So first we will prepare the course sheet and then second directly reconciliation statement. In short, tamaro sum thodok shu thai jase have? Short, right? Okay, this type of sums can be asked in your final examination. Now students, as I told you, ke cost sheet prepare karta pehla, tamari paase units produced ane units sold banne hova joye. वेरी इम्पोर्टेंट स्टूडेंट्स भले तमे कॉस्ट शीट में पर यूनिट नी कॉलम प्रिपेर नहीं करता बट टू फाइंड आउट द क्लोजिंग स्टॉक इन कॉस्ट शीट यू शूड हेव द यूनिट्स प्रोड्यूस्ड एंड यूनिट्स सोल्ड बोथ राइट ओके सो गिव द हेडिंग इन योर बुक क्वेश्चन नंबर 12 पेज नंबर 147 फर्स्ट ऑफ ऑल राइट डाउन यूनिट्स प्रोड्यूस्ड एंड यूनिट्स सोल्ड हियर यूनिट्स प्रोड्यूस्ड are given or not see in the question question ma jo 6 apela na units tamne be j apela che ek to sales na units ane ek che finished stock etle ke closing stock na units that means units produced are missing units sold are given 2000 units sales ni baju ma che right students right okay now to find out either of the value aa banne ma thi koi ek pan value missing hoy to apni pase formula ek j che what is the formula units sold equals to opening stock of finished goods plus units produced minus closing stock of finished goods. Now, units sold are given 2000 units equals to opening stock is not given in the question, so we will take it as 0 plus units produced as it is minus closing stock is given 500 units. Okay, now 500 units, tame opposite side line jao chho. तो माइनस छे तो शू थई जशे प्लस सो नाउ यूनिट्स प्रोड्यूस्ड इक्वल्स टू 2000 प्लस 500 यूनिट्स सो यूनिट्स प्रोड्यूस्ड विल कम 2500 चलो आ फाइंड आउट करता आवडे स्टूडेंट्स पहला तो आ बन्ने माथी कोई पण यूनिट्स छे ए मिसिंग होय तो तमारे ए फाइंड आउट करवाना रहेशे सो आई होप दिस कैलकुलेशन इज नाउ क्लियर टू यू नाउ वी विल प्रिपेयर द कॉस्ट शीट एज पर कॉस्ट अकाउंट राइट Give the heading in your book, Shiv Limited Cost Sheet into bracket as per cost account. We were preparing only two column in this unit for the cost sheet. First one particulars, second one total amount. Now students, our question ma navu shu chhe. You know that materials tame directly muko cho, first of all. तो मटीरियल प्राइसेस तमने आपेला छे केटला 350,000 रुपीस बट इंस्टेड ऑफ राइटिंग डाउन इन आउटर कॉलम यू आर फर्स्ट राइटिंग डाउन दिस इन योर इनर कॉलम व्हाई बिकॉज हियर वर्क इन प्रोग्रेस ऑफ मटीरियल इज गिवन जो क्रेडिट साइड पीएनएल अकाउंट में छे वर्क इन प्रोग्रेस अकाउंट ऑफ मटीरियल्स 25,000 तो जयरे तमने क्वेश्चन में मटीरियल्स ना अमाउंट अने एनो वर्क इन प्रोग्रेस आपेलो होय त्यारे तमारे मटीरियल ना अमाउंट माथी वर्क इन प्रोग्रेस ना अमाउंट शू करवाना रहेशे माइनस चलो आ ख्याल आवे छे स्टूडेंट्स मटीरियल्स 350,000 माइनस वर्क इन प्रोग्रेस ऑफ मटीरियल 25,000 नाउ वी विल राइट डाउन द अमाउंट इन आउटर कॉलम विच विल कम 325,000 सेकेंड पॉइंट शू मूकीए छीए वेजिस Wages are given in P&L account 240,000 but work in progress of wages are also given 10,000 so we will first deduct that pehla to aa total amount inner column ma muki emna work in progress na amount ahya thi tame shu karso students minus so deduct that so now in outer column it will come 230,000 rupees direct expenses che nahi right ane स्टॉक ना कोई वर्क इन प्रोग्रेस बीजा आपेला छे नहीं सो नाउ वी विल राइट डाउन द प्राइम कॉस्ट विच विल कम 5,55,000 रुपीस चलो स्टूडेंट्स आ ख्याल आवे छे जयरे वर्क इन प्रोग्रेस तमने कॉमन नहीं बट मटीरियल्स ना वेजिस ना अलग अलग आपेला होय त्यारे नाउ इन अ प्राइम कॉस्ट वी विल एड द फेक्टरी ओवरहेड्स फेक्टरी ओवरहेड्स माटे कोई कंडीशन आपे छे यस स्टूडेंट्स तमारे कॉस्ट शीट प्रिपेर करती वक्ते ध्यान में शू लेवानू छे कॉस्ट अकाउंटिंग नी जे इन्फॉर्मेशन तमने पॉइंट वाइज आपेली छे बधी ए फर्स्ट पॉइंट तो आपणे कंसीडर करी लीधो के मटीरियल एंड वेजिस एक्चुअल कॉस्ट थी तो आपणे एज कॉस्ट थी लई लीधा राइट सेकेंड कंडीशन छे फेक्टरी ओवरहेड्स रिलेटेड यस विच इज 50% ऑफ वेजिस हवे स्टूडेंट्स
કોસ્ટશીટમાં તમારા નેટ વેજીસ આવે છે કેટલા 2,30,000 એમાં ડિરેક્ટલી તમારે કરવાના છે 50%, સો ઇટ વિલ કમ 1,15,000 રૂપીઝ. સો નાવ અવર સેકન્ડ કોસ્ટ વિલ કમ, દેટ ઇઝ ફેક્ટરી કોસ્ટ, 6,70,000 રૂપીઝ. આ સમજાય છે સ્ટુડન્ટ્સ? આ ખ્યાલ આવે છે, રાઈટ? ઓકે, ઇન અ ફેક્ટરી કોસ્ટ વી વિલ એટ ધ એડમિન ઓવરહેડ્સ. એડમિન ઓવરહેડ્સ રિલેટેડ કન્ડિશન છે, યસ. એડમિન ઓવરહેડ્સ મીન્સ કન્ડિશન નંબર 3, ઓફિસ એક્સપેન્સીસ. ઓફિસ એક્સપેન્સીસ હેવ બીન ચાર્જ્ડ એટ 10% ઓફ ફેક્ટરી કોસ્ટ. તમારી જે ફેક્ટરી કોસ્ટ છે 6,70,000 રૂપીઝ, એના 10% શું છે? એડમિન ઓવરહેડ્સ, રાઈટ? તો એ કેલ્ક્યુલેટ કરો, સો ઇટ વિલ કમ 67,000 રૂપીઝ, રાઈટ? સો નાવ યુ વિલ ગેટ ધ થર્ડ કોસ્ટ, દેટ ઇઝ કોસ્ટ ઓફ પ્રોડક્શન, વિચ વિલ કમ 7,37,000 રૂપીઝ. નાવ સ્ટુડન્ટ્સ, ઇન દેટ વી વિલ એડ ધ ઓપનિંગ સ્ટોક ઓફ ફિનિશ ગુડ્સ એન્ડ ડિડક્ટ ક્લોઝિંગ સ્ટોક ઓફ ફિનિશ ગુડ્સ. ઓપનિંગ સ્ટોક ઓફ ફિનિશ ગુડ ઇઝ નોટ ગિવન ઇન ધ ક્વેશ્ચન, સો વી વિલ રાઇટ ડાઉન ધી ડેશ. એન્ડ ક્લોઝિંગ સ્ટોક ઇઝ ગિવન, યસ. બટ સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ છે કે પીએનએલ અકાઉન્ટમાં જે ક્લોઝિંગ સ્ટોકનું વેલ્યુએશન થાય છે એ કયા બેઝ પર થાય છે? ઓન ધ બેઝિસ ઓફ ફેક્ટરી કોસ્ટ, રાઈટ? જ્યારે કોસ્ટ શીટમાં તમે જે ક્લોઝિંગ સ્ટોકનું વેલ્યુએશન કરો છો એ કયા બેઝિસ પર કરો છો? ઓન ધ બેઝિસ ઓફ કોસ્ટ ઓફ પ્રોડક્શન, રાઈટ? તો આપણે ક્લોઝિંગ સ્ટોકના અમાઉન્ટ બંનેમાં ક્યારે સેમ આવશે નહીં. સો કેલ્ક્યુલેટ કરો ક્લોઝિંગ સ્ટોક કઈ રીતે. કોસ્ટ ઓફ પ્રોડક્શન 7,37,000 મલ્ટીપ્લાય ક્લોઝિંગ સ્ટોક યુનિટ્સ. ક્વેશ્ચનમાં જો પીએનએલ અકાઉન્ટમાં ફિનિશ્ડ સ્ટોક ક્લોઝિંગ સ્ટોકના યુનિટ્સ આપેલા છે, હાઉ મચ? 500 ડિવાઈડ બાય યુનિટ્સ પ્રોડ્યુસ્ડ, કે જે તમે ફોર્મ્યુલા મૂકી અને ફાઇન્ડ આઉટ કરેલ છે, કેટલા છે? 2,500 યુનિટ્સ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? ક્લોઝિંગ સ્ટોક કોસ્ટ શીટમાં કઈ રીતે મળે, રાઈટ? સો ઇટ વિલ કમ 1,47,400 રૂપીઝ, વિચ યુ વિલ ડિડક્ટ. સો યુ વિલ ગેટ ધ ફોર્થ કોસ્ટ, કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓફ ગુડ્સ સોલ્ડ, વિચ વિલ કમ 5,89,600 રૂપીઝ. નાવ યુ વિલ એડ ઇન દેટ સેલિંગ ઓવરહેડ્સ. સેલિંગ ઓવરહેડ્સ રિલેટેડ કન્ડિશન છે કોસ્ટ એકાઉન્ટમાં, યસ. ફોર્થ કન્ડિશન, સેલ્સ એક્સપેન્સીસ હેવ બીન ચાર્જ્ડ એટ રૂપીઝ 5 પર યુનિટ. પર યુનિટ સેલિંગ ઓવરહેડ્સ આર ગિવન, હાઉ મચ? 5 રૂપીઝ. આ પર યુનિટ છે એમને તમે યુનિટ્સ મલ્ટીપ્લાય ક્યાં કરશો? સોલ્ડ ઓર પ્રોડ્યુસ્ડ, વી વિલ મલ્ટીપ્લાય ઇટ વિથ યુનિટ્સ સોલ્ડ, વિચ આર 2,000 યુનિટ્સ. સો મલ્ટીપ્લાય વિથ દેટ, સો ટોટલ સેલિંગ ઓવરહેડ્સ વિલ કમ 10,000 રૂપીઝ. સો નાવ ધ ટોટલ કોસ્ટ ઇઝ 5,99,600 રૂપીઝ. નાવ સ્ટુડન્ટ્સ, પ્રોફિટ છે તમને ડાયરેક્ટલી નથી આપેલું, બટ સેલ્સ ઇઝ ગિવન ઇન ટ્રેડિંગ અકાઉન્ટ, રાઈટ? સો રાઇટ ડાઉન ધ સેલ્સ, પ્રોફિટની લાઈન સ્કીપ કરો છો. સેલ્સ ઇઝ ગિવન 8,13,000 રૂપીઝ. સો રાઇટ ડાઉન દેટ ધ ડિફરન્સ વિલ બી આઈધર પ્રોફિટ ઓર લોસ. હિયર ધ પ્રોફિટ ઇઝ દેર, ધ પ્રોફિટ વિલ કમ 2,13,400 રૂપીઝ. ચલો, અહીં સુધી ક્લિયર થાય છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે? ખ્યાલ આવે છે કોસ્ટ શીટ કઈ રીતે પ્રિપેર કરવી? કોસ્ટ અકાઉન્ટિંગનો જે તમને ડેટા આપે છે ક્વેશ્ચનમાં, એના પરથી જ તમારે કોસ્ટ શીટ પ્રિપેર કરવાની. નાવ ટ્રેડિંગ એન્ડ પીએનએલ અકાઉન્ટ ઇઝ ઓલરેડી ગિવન ઇન ધ ક્વેશ્ચન, સો નેક્સ્ટ વી વિલ પ્રિપેર ધી રીકન્સિલિએશન સ્ટેટમેન્ટ. ધ ફોર્મેટ ઇઝ નાવ આઈ હોપ યુ રિમેમ્બર, રાઈટ? હવે તમને ફોર્મેટ યાદ રહી જવું જોઈએ સ્ટુડન્ટ્સ, બીકોઝ ફોર્મેટ નહીં આવડે ત્યાં સુધી એ ખ્યાલ આવશે નહીં. ગીવ ધ હેડિંગ રીકન્સિલિએશન સ્ટેટમેન્ટ એન્ડ ડ્રો ધી 3 કોલમ્સ, પર્ટિક્યુલર્સ, ઇનર કોલમ, આઉટર કોલમ, રાઈટ? ઓલવેઝ સ્ટાર્ટ ધ સ્ટેટમેન્ટ વિથ પ્રોફિટ એઝ પર કોસ્ટ એકાઉન્ટ, દેટ મીન્સ પ્રોફિટ એઝ પર ધ કોસ્ટ શીટ દેટ યુ હેવ ફાઉન્ડ આઉટ, વિચ કમ 2,13,400 રૂપીઝ ડાયરેક્ટલી ઇન ધ આઉટર કોલમ. પ્લસ સર્ટેન આઇટમ્સ આર ડિડક્ટેડ, વિચ આર ધોઝ આઇટમ્સ? નંબર 1, ગીવ ધ હેડિંગ આઇટમ્સ નોટ ક્રેડિટેડ ટુ કોસ્ટ અકાઉન્ટ. ક્રેડિટેડ, ક્રેડિટ સાઇડ, દેટ મીન્સ ક્રેડિટ સાઇડ ક્યાં જોશો? પીએનએલ અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ એવી કઈ આઇટમ્સ છે કે જે તમે કોસ્ટ શીટમાં નથી મૂકેલ? સેલ્સ છે,
क्लोजिंग स्टॉक छे, वर्क इन प्रोग्रेस पण छे, ग्रॉस प्रॉफिट आवे नहीं तो वधे छे शू, डिविडेंड रिसीव्ड अने रेंट रिसीव्ड ए तमे कॉस्ट शीट में मुकेल होय नहीं। सो दीज आर द आइटम्स स्टूडेंट्स, धीमे धीमे तमने क्वेश्चन जोता ज ख्याल आवी जशे के एवी कई आइटम्स छे के जे डेबिट नथी करेल अने एवी कई आइटम्स छे के जे क्रेडिट नथी करेल, राइट। એટલે હવે તમને ખ્યાલ આવી છે કે ડિવિડન્ડ રિસીવડ એન્ડ રેન્ટ રિસીવડ એ બંને ક્રેડિટ નથી કરેલ કોસ્ટશીટમાં। સો રાઇટ ડાઉન દેટ ડિવિડન્ડ રિસીવડ 20,000 એન્ડ રેન્ટ રિસીવડ 5,000 ઇન ઇનર કોલમ એન્ડ ટેક ધી ટોટલ ઇન આઉટર કોલમ 25,000 રૂપીઝ। સેકન્ડ વન ઇઝ આઇટમ્સ શોન ઓનલી ઇન કોસ્ટ અકાઉન્ટ, જે હશે નહીં। સો ડેશ થર્ડ ઓવરહેડ્સ ઓવર રિકવર્ડ, જોતા જો ઓવરહેડ્સ ત્રણ જ છે, મટીરિયલ વેજીસ બંનેમાં સેમ છે, ઓવરહેડ્સ ક્યાં છે, ફેક્ટરી ઓફિસ એન્ડ સેલિંગ ઓવરહેડ્સ। ફેક્ટરી ઓવરહેડ્સ કોસ્ટ શીટમાં તમને આપે છે 1,15,000 એન્ડ ટ્રેડિંગ અકાઉન્ટમાં છે 1,10,000। તો કોસ્ટ શીટનો ફિગર હાયર કહેવાય કે લોઅર સ્ટુડન્ટ્સ, ચલો બોલો, કોસ્ટ શીટનો ફિગર થશે હાયર, સો ઇટ ઇઝ કોલ્ડ ઓવર રિકવર્ડ। રાઇટ ડાઉન અવર હિયર ફેક્ટરી ઓવરહેડ્સ 1,15,000 માઇનસ 95,000, આ કેમ આવે છે સ્ટુડન્ટ્સ, ક્લિયર કરજો, આ 95,000 કેમ આવે છે। ટ્રેડિંગ અકાઉન્ટમાં તમને ફેક્ટરી એક્સપેન્સીસ આપેલા છે 1,10,000 રૂપીઝ, અહીંયા માઇનસ કરવાનું ભૂલતા નહીં સ્ટુડન્ટ્સ, માઇનસ ક્રેડિટ સાઇડ તમને ફેક્ટરી એક્સપેન્સીસનો વર્ક ઇન પ્રોગ્રેસ આપેલ છે 15,000 રૂપીઝ, એ માઇનસ કરો છો, એટલે એઝ પર ટ્રેડિંગ એન્ડ પીએનએલ અકાઉન્ટ તમે અહીંયાથી ફેક્ટરી ઓવરહેડ્સ કેટલા માઇનસ કરશો, 95,000 રૂપીઝ। ચલો આ સમજાય છે, આ જ્યારે વર્ક ઇન પ્રોગ્રેસીસ અલગ અલગ આપે ત્યારે ખાસ સમજવાનું। મટીરિયલ અને વેજીસના કોસ્ટ શીટમાં માઇનસ કરશો અને રિકન્સિલિએશન સ્ટેટમેન્ટ પ્રિપેર કરતી વખતે ફેક્ટરી ઓવરહેડ્સના પહેલાં માઇનસ કરશો અને પછી નેટ અમાઉન્ટ છે એનો ડિફરન્સ તમે લેશો અહીંયા, રાઈટ। સો નાવ હિયર ધ ડિફરન્સ વિલ કમ 20,000 રૂપીઝ, ક્લિયર, ઓકે સ્ટુડન્ટ્સ। ફોર્થ અને ફિફ્થ પોઈન્ટ આપણા માટે ઓપનિંગ સ્ટોક અને ક્લોઝિંગ સ્ટોક હોય છે, અહીંયા ઓપનિંગ સ્ટોક છે નહીં, હા બટ ક્લોઝિંગ સ્ટોક છે। તો ઓપનિંગ અને ક્લોઝિંગ સ્ટોક માટે યાદ રાખવાની મેં તમને ટેકનિક શું કીધેલ હતી, ફર્સ્ટ વી વિલ રાઇટ ડાઉન ધ ઓવર વેલ્યુએશન, અંડર વેલ્યુએશન, ધેન અગેઇન ઓવર વેલ્યુએશન, અંડર વેલ્યુએશન। ઓવરવેલ્યુએશન ઓ ઓ દેટ મીન્સ ઓપનિંગ, તો હવે શું આવશે, ક્લોઝિંગ, હવે રિવર્સ કરી નાખો, ક્લોઝિંગ એન્ડ ઓપનિંગ। ક્વેશ્ચનમાં જુઓ સ્ટુડન્ટ્સ, ઓપનિંગ સ્ટોક છે જ નહીં એટલે આ બે કન્ડિશન તો નીકળી ગઈ। હવે ક્લોઝિંગ સ્ટોક કોસ્ટ શીટમાં છે 1,47,400, જ્યારે પીએનએલ અકાઉન્ટમાં છે ક્લોઝિંગ સ્ટોક 1,37,000। તો કોસ્ટ શીટનો ફિગર હાયર છે કે લોઅર, હાયર, તો એને તમે શું કહેશો, ઓવર, ઓકે ઓવર વેલ્યુએશન ઓફ ક્લોઝિંગ સ્ટોક, એટલે આ કન્ડિશન આવશે બરાબર, ઓકે આ ક્લોઝિંગ સ્ટોકની કન્ડિશન છે, એટલે તમારી કન્ડિશન અહીંયા આવે છે થર્ડ ઓવર વેલ્યુએશન ઓફ ક્લોઝિંગ સ્ટોક, વાય, બીકોઝ કોસ્ટ શીટનો ફિગર હાયર છે, સો ઓવર વેલ્યુડ। ઓવર વેલ્યુએશન ઓફ ક્લોઝિંગ સ્ટોક શું કરો છો, માઇનસ, આ ફર્સ્ટ ટુ પ્લસ કરો છો ત્યારે સેકન્ડ ટુ માઇનસ, તમારે માઇનસ કરવાના છે એટલે અત્યારે અહીંયા આવે નહીં, રાઈટ, ઓકે। નાવ ગીવ ધ માઇનસ સાઇન એન્ડ ફર્સ્ટ રાઇટ ડાઉન આઇટમ્સ નોટ ડેબિટેડ ટુ કોસ્ટ અકાઉન્ટ, ડેબિટેડ મીન્સ ડેબિટ સાઇડ જોવાની છે તમારે, શેની, પીએનએલ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ જુઓ સ્ટુડન્ટ્સ। ક્વેશ્ચનમાં મટીરિયલ આર ગીવન, ડાયરેક્ટ લેબર પણ છે કોસ્ટ શીટમાં, ફેક્ટરી ઓવરહેડ્સ પણ છે, ગ્રોસ પ્રોફિટ આવે નહીં, ઓફિસ અને સેલ્સ એક્સપેન્સીસ પણ બંનેમાં છે, તો વધે છે શું, પ્રિલિમરી એક્સપેન્સીસ એન્ડ પ્રોવિઝન ફોર આઈટી, એ તમે કોસ્ટ શીટમાં ડેબિટ કરેલ નથી। સો રાઇટ ડાઉન ધેટ ઓવર યર, પ્રિલિમરી એક્સપેન્સીસ 4,000, પ્રોવિઝન ફોર આઈટી 11,000, સો ધ ટોટલ વિલ કમ ઇન આઉટર કોલમ 15,000 રૂપીઝ ઇન ટુ બ્રેકેટ, વાય, બીકોઝ માઇનસ કરો છો। સેકન્ડ હેડિંગ શું આપો છો, ઓવર હેડ્સ અંડર રિકવર્ડ, સ્ટુડન્ટ્સ ફેક્ટરી ઓવરહેડ્સ એ આ ક્વેશ્ચનમાં એક જ ઓવર રિકવર્ડ છે, જ્યારે બાકીના બંને એડમિન અને સેલિંગ એ અંડર રિકવર્ડ છે। ચેક કરો કોસ્ટ શીટમાં એડમિન ઓવરહેડ્સ છે 67,000 રૂપીઝ,
જ્યારે પીએનએલ એકાઉન્ટમાં છે 70,000. તો કોસ્ટ શીટનો ફિગર કેવો થશે સ્ટુડન્ટ્સ? લોઅર. તો એમને શું કહેશું? અંડર રિકવર્ડ. ગીવ ધ હેડિંગ એડમિન ઓવરહેડ્સ. ડિફરન્સ છે, નીચે લખો છો 70,000 માઇનસ 67,000, સો ધ ડિફરન્સ ઇઝ 3,000. સેલિંગ ઓવરહેડ્સ કોસ્ટ શીટમાં છે 10,000, જ્યારે પીએનએલ એકાઉન્ટમાં છે 15,000. સો અગેન કોસ્ટ શીટનો ફિગર શું છે? લોઅર. દેટ મીન્સ ઇટ ઇઝ અંડર રિકવર્ડ, રાઈટ? સો ડિફરન્સ લઈ લો બંનેના, કોસ્ટ શીટના અને પીએનએલ એકાઉન્ટના. 15,000 માઇનસ 10,000, સો ધ ડિફરન્સ ઇઝ 5,000. સો ધ ટોટલ વિલ કમ 8,000, રાઈટ? બંનેના ઓવરહેડ્સના ટોટલ 8,000, રાઈટ? હવે સ્ટુડન્ટ્સ, ક્લોઝિંગ સ્ટોક તમારે માઇનસ કરવાનો થશે. તો અહીંયા તમે થર્ડ હેડિંગ આપો છો, ઓવર વેલ્યુએશન ઓફ ક્લોઝિંગ સ્ટોક. હિયર ક્લોઝિંગ સ્ટોક ડિફરન્સ ઇઝ, તો કે કોસ્ટ શીટની અમાઉન્ટ છે 1,47,400 માઇનસ એઝ પર ટ્રેડિંગ અકાઉન્ટ 1,37,000. સો ધ ડિફરન્સ ઇઝ 10,400 રૂપીઝ, રાઈટ? હવે શું કરવાનું છે સ્ટુડન્ટ્સ? નાવ ધ નેક્સ્ટ ઇઝ, જેટલી પણ આઇટમ્સ પ્લસ કરો છો એ બધાનો ટોટલ કરો. 25,000 પ્લસ 20,000 એન્ડ ટેક ધ ટોટલ ઇન આઉટર કોલમ 45,000, રાઈટ? જે આઇટમ માઇનસ કરો છો એમનો ટોટલ કરો અલગથી. 15,000, 8,000 એન્ડ 10,400, એટલે ટોટલ આવે છે 33,400. માઇનસ કરવાના છે એટલે ઇન્ટુ બ્રેકેટ મૂકો છો, રાઈટ? હવે લાસ્ટ ટોટલ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશો? પ્રોફિટ એઝ પર કોસ્ટ અકાઉન્ટ 2,13,400. હવે આ અમાઉન્ટ શું કરશો? 45,000 પ્લસ એમાં એન્ડ 33,400 શું કરવાના છે? માઇનસ. સો એ માઇનસ કરો છો, સો એટ લાસ્ટ યુ વિલ ગેટ ધ ટોટલ 2,25,000. વોટ ઇઝ ધીસ? પ્રોફિટ એઝ પર ફાઇનાન્શિયલ અકાઉન્ટ. ફાઇનાન્શિયલ અકાઉન્ટ મીન્સ એઝ પર પીએનએલ અકાઉન્ટ. તમારા ક્વેશ્ચનમાં જુઓ પીએનએલ એકાઉન્ટમાં, રાઈટ? લાસ્ટમાં નેટ પ્રોફિટ કેટલો આવે છે? 2,25,000. ટેલી થઈ ગયો સમ? આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? ક્લિયર થાય છે, રાઈટ? સો હિયર યોર ક્વેશ્ચન નંબર 12 ઇઝ કમ્પ્લીટેડ. હવે તમને એવો ક્વેશ્ચન થાય સ્ટુડન્ટ્સ કે મેડમ, અમને કેમ ખ્યાલ હોય કે ઓવરહેડ્સ ક્યાં ઓવર રિકવર્ડ છે કે અંડર રિકવર્ડ? અમે સ્પેસ કેમ છોડીએ? તમારે કાંઈ નહીં કરવાનું, હરેક આઇટમ્સ કે જે તમે પ્લસ કરો છો એનું હેડિંગ આપી દેવાનું અને 2-3 લાઈન સ્કીપ કરી દેવાની. તમને એટલું તો ખ્યાલ હોય કે સેકન્ડ આઇટમ ક્યારેય હોતી નથી, તો એમાં સ્કીપ ન કરો લાઇન્સ તો ચાલે, રાઈટ? બાકીના બધા પોઈન્ટ્સમાં લાઇન સ્કીપ કરી દેવાની, 2-3 લાઇન્સ. અને અહીંયા ફોર્થ અને ફિફ્થ પોઈન્ટ કોઈ એક હશે એટલે તમારે શું કરવાનું? એના માટે 2-3 લાઇન છોડવાની, બરાબર? અને માઇનસ કરી એમના હેડિંગ આપી અને 2-3 લાઇન્સ એમાં પણ સ્કીપ કરી દેવાની, જેથી પણ ક્યારે પણ ઓવર રિકવર્ડ, અંડર રિકવર્ડ, ડેબિટેડ, ક્રેડિટેડ કોઈ આઇટમ્સ હોય તો તમે હેડિંગ આપી દીધું હોય તો ડાયરેક્ટલી લખી શકો. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ, રાઈટ? પહેલાં આખું સ્ટેટમેન્ટ હેડિંગ આપી અને પ્રિપેર કરી લેવાનું, પછી છે એ ટ્રાન્ઝેક્શન જોતા જવાના, રાઈટ? સો સ્ટુડન્ટ્સ, હિયર વિથ ધીસ યોર ક્વેશ્ચન નંબર 12 ઇઝ ડન, રાઈટ? સો પ્રોપરલી કેલ્ક્યુલેટ ધીસ સમ, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. So here with this we are ending up this session. Thank you very much and have a good day.